નમસ્કાર, મારું નામ ઝાલા રક્ષાબા દીપસિંહ, હું રાણપરી પ્રાથમિક શાળામાં આચાર્ય છું. ઇનોવેશન ફેર હમણાં જે જિલ્લા કક્ષાનું હતું એમાં અમારી શાળાના શ્રી પોપટભાઈ ઓડ જેઓએ ખૂબ મહેનત કરી અમારી શાળાનું નામ રોશન કર્યું છે એ બદલ અમે અને અમારા શાળા પરિવારના તમામ શાળા પરિવાર વતી એમનો ખૂબ ખૂબ ધન્યવાદ પાઠવીએ છીએ અને આનંદની લાગણી અનુભવીએ. TLM મટીરિયલ જે બનાવે છે તો એનું અને બાળકોનું એટેચમેન્ટ એંગેજમેન્ટ કેવું હોય છે, તો જરા અમને જણાવશો પોપટભાઈ વિશે? પોપટભાઈ વિશે કહીએ એટલું ઓછું છે. એમની મહેનત ખૂબ છે અને બાળકોને એ એમની પ્રવૃત્તિમાં એટલા મગ્ન કરી રાખે છે કે સાહેબ ન હોય તો પણ બાળકો એ પ્રવૃત્તિમાં સતત મંડ્યા રહેતા હોય છે. અને વાળા CRC કોલાપુર સૌ ગુરુજનો અને ઋષિજનોને મારા પ્રણામ. તો દોસ્તો, આજે આપણે એક બરવાળા તાલુકાના સાવ નાનકડે એવું ગામ રાણપરી ગામ, જે સુંદર મજાની નાનકડી પ્રાથમિક શાળા છે, ત્યાંના એક શિક્ષકની વાત કરવા જઈ રહ્યા છે. તે ભણાવવા અને ગણિતની અંદર કેવા માહિર કરવા એનું ઉત્તમ ઉદાહરણ અમારા શ્રી રાણપરી પ્રાથમિક શાળાના શિક્ષક શ્રી પોપટભાઈ ઓડ દ્વારા સુંદર મજાના TLM. ચાલો આજે આપણે પ્રજ્ઞાના વર્ગનું નિરીક્ષણ કરીશું. એ પહેલા હું તમને એક વાત જણાવી દઉં. તમને વાત જાણીને ખૂબ જ આનંદ થશે કે અમારા શ્રી પોપટભાઈ હમણાં હાલની અંદર ઇનોવેશન ફેરની અંદર ગયા હતા અને છેક જિલ્લા કક્ષામાંથી ફર્સ્ટ નંબર પસંદગી પામી અને છેક રાજ્ય કક્ષાએ પોતાનું ઇનોવેશન રજૂ કરવા જઈ રહ્યા છે. તો આપણા સૌના માટે ગર્વ જેવી બાબત છે કે આવા સાવ નાનકડા એવા ગામમાં ઓછી સંખ્યા હોવા છતાં એક શિક્ષક ધારે તો શું ના કરી શકે. કહેવાય છે ને કે શિક્ષક કભી સાધારણ નહીં હોતા, પ્રલય ઓર નિર્માણ ઉસે ગોદ में पलता है. તો સરસ મજાનું ચાણક્યનું સૂત્રને ચરિતાર્થ કરી બતાવ્યું છે. તો ચાલો આજે આપણે શ્રી પોપટભાઈની મુલાકાત લઈએ અને એમને કયા TLM બનાવ્યા છે એની આપણને સંપૂર્ણ સમજ આપશે. જો આપણા શિક્ષણ ઘડતરની અંદર તમામ પ્રજ્ઞા અભિગમની અંદર તમામ શિક્ષકોને, આપણા શિક્ષક સમુદાયને ખૂબ જ ઉપયોગી થશે એવા રોલ મોડેલ બનાવ્યા છે. તો ચાલો આપણે શ્રી પોપટભાઈની મુલાકાત લઈએ. અસ્તુ, જય. આપશો જરા અમને. નમસ્કાર મિત્રો, હું ઓડ પોપટભાઈ વિસાભાઈ રાણપરી પ્રાથમિક શાળામાં શિક્ષક તરીકે ફરજ બજાવું છું. મારો વિષય છે પ્રજ્ઞા ગણિત. પહેલો બીજા ધોરણનું ગણિત ભણાવવાનો મારો વિષય છે અને આપણે પોતે શું કરી શકીએ, ગણિત વિષયને હળવો કઈ રીતે બનાવી શકીએ તેના માટેના માધ્યમો આપણે અને પ્રજ્ઞાનો એક મેન હેતુ છે કે પ્રવૃત્તિ દ્વારા શિક્ષણ. એ પ્રવૃત્તિ એટલે દરેક એકમ મુજબ આપણે એક પ્રવૃત્તિ ઊભી કરીશું તો બાળકોને ભણવામાં સહેલું રહેશે. એવા મેં ઘણા બધા ઉપકરણો તૈયાર કર્યા છે ગણિત માટેના. તો આપણું પહેલું મોડલ છે કે સરવાળા બાળક કઈ રીતે શીખે છે, તો એનું આપણે એક મોડલ બનાવ્યું છે, તેને આપણે જોઈશું. જી સાહેબ. તો સાહેબ આપણને શ્રી સરવાળા વિશેના મોડલનો પરિચય આપણને કરાવશે કે આ મોડલ બાળકોને કેવી રીતે ગાણિતિક પ્રક્રિયામાં સરવાળો કેવી રીતે સરળતાથી કરી શકાય તેના વિશેની સાહેબ શ્રી પોપટભાઈ આપને સમજૂતી આપશે. શ્રી પોપટભાઈ.
આ છે હું સરવાળા શીખવીશ. હવે સરવાળા બાળક જાતે કઈ રીતે શીખે એના માટે આપણે આ અંકો લગાડેલા છે. એમાંથી પોતે બાળક સરવાળાની રકમ એને જેટલું આવડતું છે એ અંક લે છે. માનો કે બાળકને આવડે છે 4 અંક ઓળખે છે તો એ 4 અંક લેશે બાળક અને તેને 4 અહીં મૂકી દેશે. એના પછી આપણે સમજાવીશું કે 4 અને વત્તાનું નિશાન છે. એના પછી બાળક બીજો અંક પસંદ કરશે. માની લો કે એને 3 પસંદ કર્યા અને 3 અહીં મૂકી દેશે. એટલે આપણે જોઈશું કે 4 + 3 તો એનો જવાબ બાળક કઈ રીતે લાવશે. તો અહીં 4 છે તો 4 લખોટી લેશે અને બાળક આમાં 1 2 3 અને 4 નાખશે. પછી કહેશે વત્તા. હવે કેટલી લેવાની છે તો બાળક બોલશે કે 3 તો એમાં 3 લખોટીનો ઉપયોગ કરશે. 1 2 3. હવે આપણે એને કહીશું કે આ બધી તારે ગણવાની છે તો બાળક આ બધી લખોટી લઈ લેશે હાથમાં અને પછી ગણશે 1 2 3 4 5 6 7. હવે એનો જવાબ બાળક જાતે પૂછશે. આપણે કઈ એનો જવાબ કહેવાનો નથી. તો આમાંથી ઓળખતો છે ત્યાંથી એનો જવાબ લઈ અને તે મૂકશે. ત્યારે આપણે એને સમજાવીશું 4 + 3 બરાબર જવાબ કેટલો આવ્યો 7. એટલે બાળક પ્રવૃત્તિ દ્વારા સરવાળો કરી શકશે અને એને ઉત્સાહ જાગશે. ગણિતમાં એને કંટાળો નહીં આવે અને સરવાળા સરળતાથી એ સમજી શકશે. ખૂબ જ સરસ પોપટભાઈ આપણને સુંદર મજાના આ રોલ મોડલની માહિતી આપણને આપી કે બાળક જાતે 1 થી 10 કે 1 થી 20 સંખ્યા જો એને આવડતી હોય સંખ્યા જ્ઞાન તો કેવી રીતે સરવાળો કરી શકશે એની સંપૂર્ણ સમજ. અંક જે છે 4 ઉપાડશે ત્યારબાદ 3 અંક ઉદાહરણ રૂપે ઉપાડે છે તો અહીંથી 4 ત્યારબાદ 3 લખોટી નાખે છે અને બરાબર તમામ લખોટીનો સરવાળો કરી ગણન કરી અને કેટલો જવાબ આવે છે એ બાળક પોતે ઉપાડી અને અહીંયા મૂકશે. તો ખૂબ સરસ. આપણે પોપટભાઈનો ખરી એક વખત ખૂબ ખૂબ આપણે આભાર વ્યક્ત કરીએ કે આપણે સરસ મજાનું TLM પ્રજ્ઞાની અંદર બનાવતા આપણને શીખવાડ્યું. તો ચાલો આપણે ત્યારબાદ બીજા TLMની મુલાકાત લઈએ કે પોપટભાઈએ સરસ મજાનું કયું TLM બનાવ્યું છે. પોપટભાઈ આ કયું TLM છે બીજું? અત્યારે બાળકોને તરત પહેલાંની અને પછીની સંખ્યામાં બહુ મુશ્કેલી અનુભવતા હતા. બાળકને જ્યારે આપણે સીધી રીતે સમજાય કે 12 પહેલાં શું આવે 12 પછી શું આવે પણ આ TLM જ્યારે મેં બનાવ્યું આના દ્વારા બાળકો ઝડપી શીખી છે. દાખલા તરીકે કઈ 12 સંખ્યા છે તો બાળક આમાંથી ક્યાડ લે છે. 12 પહેલાં શું આવે તો બાળકો આ અંક ક્યાડમાંથી ગોતી અને આ રીતે એ સ્થાન ઉપર 11 મૂકશે અને એના પછી આવતી સંખ્યા કઈ છે તો 13 મૂકશે. એટલે બાળકો આ 2 અંકો શોધવા માટે બધા અંકો વારંવાર જોશે એટલે એના અંક જ્ઞાનમાં સરળતા રહેશે. અંકો જલ્દી ઓળખતો થશે અને રમત થાય છે એટલે બાળક અંકો ઉપર ધ્યાન બહુ દોરે છે. આ રમવા માટે એ અંકો પાકા કરીને આવશે. ખૂબ સરસ.